સ્વાધ્યાય 3.4 માં પ્રશ્ન 3 કંઈક આવો આપ્યો છે કે પ્રથમ 3 અવયવી મેળવો. અત્યાર સુધીના બે જે આપણે દાખલા પૂરા કર્યા એમાં આપણે શું મેળવ્યું? અવયવો. અવયવો કેવી રીતે મેળવવા એ આપણે બે દાખલામાં જોયું કે ના જોયું? આવું શું મેળવવાનું છે? જે તેમ કહો સાહેબ આવું તો કોને ન આવડે? બધાને આવડે, બરાબર ને? અવયવી ઈજી પડે કે ના પડે? જો હવે એમ કીધું કે 6 ના અવયવી, ભલે પ્રથમ 3 અવયવી પણ પહેલા તો આપણે અવયવી મેળવવા પડશે ને. એટલે 6 ના અવયવી એટલે આપણે 6 નો ઘડિયો બોલતા જવાનું. 6 2 પછી ઉલટું કરી નાખવાનું. 11 6 12 6 13 6 78 અને જો અવયવોનું નક્કી હતું કે ભાઈ દાખલા તરીકે કીધું હોય કે 5 ના અવયવો, તો નક્કી હતા 5 ના અવયવો કે 1 5 આ બે જ અવયવો હોય. તમે ગમે એ રીતે લ્યો તો 5 ના અવયવી કેટલા મળશે? 2 જ મળશે. પણ એવું કીધું હોય કે 5 ના અવયવી, તો 5 ના અવયવી કોઈ દિવસ પૂરા થતા નથી. જ્યાં સુધી તમે અવયવ લેવા હોય ત્યાં સુધીના લઈ શકાય છે. એટલા માટે આપણને આ પ્રશ્નમાં લિમિટ આપી છે કે પ્રથમ 3 અવયવી જ લેવાના, 3 થી વધારે અવયવી લેવાના નથી. આવું શું લેવાય કીધું? એવું એટલા માટે કીધું કે જો તમને એમ કે 6 અને 8 ના સામાન્ય અવયવી મેળવો તો તમારે જેટલા મેળવવો હોય એટલા મેળવી શકાય. પણ આપણને એક સીમા બાંધી દીધી કે પ્રથમ 3 જ લેવાના, 3 થી વધારે લેવાના નથી. અને એ કેવા અવયવ લેવાના છે? આપણે કેવા અવયવી લેવાના છે? સામાન્ય અવયવી લેવાના છે. રેડી? અહીંયા સુધી રાખીએ 13 સુધી. હવે એવી જ રીતે 8 ના અવયવી લઈએ. 8 એકા 8. હવે ઉલટું કરી નાખો, કદાચ ના આવડે તો. 11 8 12 8 96 13 8 4. રેડી? હવે અહીંયા આપણે રાખી દઈએ. હવે બંનેના સામાન્ય અવયવી લઈ લઈએ તો 6 અને 8 ના સામાન્ય અવયવી. તો હવે જોવાનું કે બંનેમાં સરખી સંખ્યા હોય એ આપણો સામાન્ય અવયવી બનશે. રેડી? 6 12 18 24 ત્યાં સુધી જઈએ તો એવી એકી સંખ્યા છે તો કે હા કઈ પહેલો અવયવી થયો 24. પછી આગળ ચાલતા જઈએ તો આમાં અને આમાં સરખું મળે ત્યારે આપણે ઉભા રહીશું, ત્યાં સુધી ચાલતા જઈએ. મળે છે? રેડી? હજી આગળ ચાલીએ. 54 તો કે આમાં નથી, 56 છે. અહીંયા 60 છે, 64 છે, 66 છે, 72 તો 72 અને 72 ક્યાં 3 અવયવી. અને હજી આગળ ચાલશું તો હજી આગળ મળશે, પણ આપણે કેટલા મેળવવાના છે? જે 3 અવયવી આપણને મળી ગયા. કયા કયા? 24 48 72. આ પ્રથમ 3 અવયવી કોના? 8 અને 24 ના પ્રથમ 3 સામાન્ય અવયવી થયા. સમજાય કે ના સમજાય? આવડે કે ના આવડે? ત્યાર પછી લઈએ બી, કેમ કે આમાં તો આપણે કઈ ઝાઝી ગણતરી કરવાની નથી. 12 અને 18 ના અવયવી કીધા છે. આમાં થોડુંક વધારે માથાકૂટ થશે, કેમ કે થોડુંક લાંબુ ચાલવું પડશે. મોટી સંખ્યા છે ને, આમાં બંને નાની સંખ્યા હતી. તો પેલા લઈએ 12 ના અવયવી. તો બધાને 12 નો ઘડિયો આવડે ને? તો બોલો ચાલો 12 નો ઘડિયો. 12 6 72 12 8 96 12 9 108 12 10 120.
થોડી વાર અહીંયા રાખીએ બરાબર. જો 3 અવયવ મળી જાય તો વધારે આપણે અવયવ મેળવવાના થતા ના મળે તો પછી આગળ ચાલવું પડશે ને. 18 ના અવયવી 18 એકા 18 હવે વિચારીએ કે બંનેમાં સરખા હોય એવા અવયવની સંખ્યા આપણને 3 મળી ગઈ, કેમ કે આપણે પ્રથમ 3 અવયવી જોઈએ છે. તો પહેલો અવયવી કયો છે? અવયવી કયું છે કે જે 12 અને 18 નું સામાન્ય અવયવી બનશે? તો કે 1 છે 36, બીજું 72, ત્રીજું 108 મળી જાય છે 10. તો પછી આગળ આપણે ઘડિયો બોલવાનો થતો નથી, બરાબર ને. હવે તો કે 12 અને 18 ના સામાન્ય અવયવી પણ પ્રથમ 3 અવયવી હો. ચાલો હવે પેલી સંખ્યા કઈ છે કે જે બંનેમાં છે? તો કે 36. બીજી સંખ્યા 72, 108. તો આપણે 3 જ અવયવી જોતા હતા. પ્રથમ 3 અવયવી જે મળી ગયા 36, 72 અને 108. તો આ છે આપણો પ્રશ્ન 3. સમજાય કે ન સમજાય? આવડે કે ન આવડે? જો તમને અવયવી મેળવવાનું કે એટલે આપણે ઘડિયો બોલતા શીખી જવાનું. ઘડિયો આવડે એટલે લગભગ બધા અવયવ. અને અવયવોમાં એવું જ છે ને કે કયા ઘડિયામાં એ સંખ્યા આવે છે એ જો તમને ઓળખતા આવડી જાય તો લગભગ અવયવમાં કે ભૂલ પડશે નહીં અને અવયવીમાં કે ભૂલ પડશે નહીં. અને આ બંને પોઈન્ટ આપણને ખાસ ઉપયોગી કેમાં છે? પીએસસી ની એક્ઝામમાં પહેલું પ્રકરણ એટલે કે યુનિટ 1 ગણિત વિભાગમાં. એમાં લગભગ આને લગતા આપણે પ્રશ્નો ઘણા બધા કર્યા કે ન કર્યા? અને ત્યાં પણ આપણે પીએસસી ની એક્ઝામ જે 22 તારીખે એક્ઝામ છે એમાં પૂછાશે, એની ગેરંટી આપું છું. એકાદા 2 પ્રશ્નો તો હશે જ. એટલે આ જે પ્રકરણ છે આપણને બહુ ઉપયોગી છે. 6થા માહિતી અને પીએસસી માહિતી એટલે રિવિઝન આનું કરતા રહેવાનું છે. રેડી? રાઈટ નાઉ